દિવાળી તે ભારતમાં સૌથી મોટો તહેવાર છે, પરંતુ ગુજરાત માટે બેસતા વર્ષનું મહત્વ વધારે છે. વેપારીઓ અને ધંધાર્થીઓ તરીકે જાણીતા ગુજરાત રાજ્યમાં બેસતું વર્ષ એટલે ધંધાની શરૂઆતનો દિવસ, ચોપડા પૂજન અને સાલ મુબારક કહેવાનો દિવસ. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે શા માટે જેવી રીતે ગુજરાતીઓ દિવાળી પછી નવું વર્ષ મનાવે છે કે નવા વર્ષને આવકારે છે, તેવું દેશના બીજા અન્ય રાજ્યોમાં કેમ નથી થતું? કેલેન્ડર. યસ, આજે આ વિડીયોમાં આપણે જોઈશું કે અલગ અલગ કેલેન્ડર કેમ લોકો ફોલો કરે છે, દુનિયામાં કેલેન્ડરની શરૂઆત કેવી રીતે થઈ હતી, અને ભારતમાં કેવા કેવા પ્રકારે કેલેન્ડરને ફોલો કરવામાં આવે છે, અને કેવી રીતે તહેવારોની ઉજવણી નક્કી થાય છે. તમે જો સમીના સાથે જોઈ રહ્યા છો બીબીસી ન્યૂઝ ગુજરાતી. બિફોર વી સ્ટાર્ટ, બીબીસી ન્યૂઝ ગુજરાતીનો આ યુટ્યુબ પેજ સબસ્ક્રાઈબ કરો અને બેલનું બટન દબાવો, સો દેટ તમને આવા ઇમ્પોર્ટન્ટ વિડીયોઝ મળતા રહે. ઓકે, આગળ વાત કરીએ. સૌથી પહેલા સમજી લઈએ કે ગુજરાતમાં બેસતું વર્ષ એટલે કે વિક્રમ સંવત શું છે. વિક્રમ સંવત એ ભારતમાં પ્રચલિત હિન્દુ ધર્મના વૈદિક પંચાંગની એક પ્રણાલી પ્રમાણે વર્ષનું નામ છે. ગુજરાતમાં વિક્રમ સંવત અનુસરવામાં આવે છે. માન્યતા એવી છે કે રાજા વિક્રમાદિત્યએ શક રાજાઓને હરાવીને અવંતી દેશને મુક્ત કર્યો હતો, જેના માનમાં ઈસવીસન પૂર્વે 56માં આ સંવતની શરૂઆત કરવામાં આવી. ગુજરાતમાં સોલંકી રાજાઓના સમયથી વિક્રમ સંવત પ્રચલિત છે. આ પંચાંગ પ્રમાણે વર્ષના 12 મહિના હોય છે, જેના દિવસોની ગણતરી ચંદ્રની કળાને આધારે કરવામાં આવે છે. પંચાંગ મુજબ દરેક મહિનાની મધ્યમાં એટલે કે 15મા દિવસે પૂનમ અને અંતે એટલે કે 30મા દિવસે અમાસ આવે છે. દરેક મહિનામાં બે પખવાડિયા હોય છે, સુદ અને વદ, જેને શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ પણ કહે છે. તો આ કેલેન્ડર પ્રમાણેના 12 મહિના જોઈએ તો કારતક, માક્ષર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણવો, ભાદરવો અને આસો. આ સિવાય દર 3 વર્ષે એક પુરુષોત્તમ માસ પણ હોય છે, એટલે કે અધિક માસ પણ દર 3 વર્ષે આવે છે. અને આ કેલેન્ડર પ્રમાણે દિવાળી પછીનું દિવસ નવું વર્ષ હોય છે, એટલે કે કારતક સુદ એકમના દિવસે નવું વર્ષ શરૂ થાય છે. આપણે સૌ જાણીએ છીએ એમ દુનિયાભરમાં સદીઓથી જુદા જુદા કેલેન્ડરનો ઉપયોગ થતો આવ્યો છે. આ કેલેન્ડર્સ 3 પ્રકારના છે. પહેલું સન કેલેન્ડર, જે સૂર્ય પર આધારિત છે, લુનર કેલેન્ડર, જે ચંદ્રની ગતિ પર આધારિત છે, અને લુની સોલર કેલેન્ડર, કે જે ચંદ્ર અને સૂર્ય એમ બંને પર આધારિત છે. ભારતના જુદા જુદા ભાગોમાં જુદા જુદા પંચાંગ અનુસરાય છે. જેમ કે ગુજરાતમાં વિક્રમ સંવત છે, એવી જ રીતે ઉત્તર ભારતમાં અને મહારાષ્ટ્રમાં શક સંવત પ્રમાણે તહેવારોની ઉજવણી થાય છે. સામાન્ય રીતે ગુજરાતમાં તમે ઘણીવાર સાંભળ્યું હશે કે દિવાળી પછીનો દિવસે ધોકો મનાવે છે, ધોકો દિવસ હોય છે. એનો મતલબ કે પડતર દિવસ છે, ખાલી ડે, ડેડ ડે, જે આ વર્ષે પણ છે. 2020ની દિવાળીમાં પણ ધોકો આવશે. હરિલાલ પ્રેસના સંપાદક અને જ્યોતિષ વસંતભાઈ પોપટ આ પડતર દિવસને સમજાવતા કહે છે કે તિથિઓ ચંદ્ર અને સૂર્યની ગતિ આધારિત હોય છે, અને તિથિ બદલાવવાનો સમય પણ જુદો જુદો હોય છે. જેમ કે કોઈ એક દિવસમાં બે તિથિ પણ આવતી હોય છે, અને આ માટે ખૂબ જ સૂક્ષ્મ ગણતરીઓ ધ્યાનમાં લેવાતી હોય છે. એટલે ઘણીવાર એક જ દિવસમાં બે તહેવારોના વિધિવિધાન થતા હોય છે, પરંતુ વિક્રમ સંવત પ્રમાણે એકમ સુદના દિવસે નવું વર્ષ શરૂ થાય છે, પીરિયડ. એટલે તિથિની આ વધઘટને બરાબર કરવા માટે દિવાળી પછીના દિવસને પડતર દિવસ તરીકે ગણવામાં આવે છે, જેથી આગામી વર્ષની ગણતરી બરાબર થઈ શકે. વસંતભાઈ કહે છે કે 2020માં ધોકો છે, જે છેલ્લે 2010માં આવ્યો હતો. આ પહેલા 1995 થી 2000માં પણ દર વર્ષે પડતર દિવસ આવ્યો, એટલે કે ધોકો આવ્યો. જો કે જરૂરી નથી કે જ્યારે જ્યારે અધિક માસ આવે ત્યારે ત્યારે પડતર દિવસ પણ આવે. હવે વાત કરીએ કે દુનિયાભરમાં અલગ અલગ કેલેન્ડર્સની શરૂઆત કેવી રીતે થઈ એની. તો એક સાદી ભાષામાં સમજીએ તો પૃથ્વી જે છે તે સૂર્યની આસપાસ પોતાની એક પ્રદક્ષિણા જ્યારે પૂરી કરે છે તેને એક વર્ષ થયું કહેવાય. એટલે કે અંદાજે 365 દિવસ, 5 કલાક, 48 મિનિટ અને 46 સેકન્ડ, જેમાં કુલ 12 મહિના હોય છે. વિશ્વનું સૌથી પહેલું સૌર કેલેન્ડર એટલે કે ગ્રેગોરિયન કેલેન્ડર પોપ જ્યોર્જ 13માએ ઈસવીસન 1582માં જાહેર કર્યું હતું. આ કેલેન્ડરમાં તહેવારો લગભગ એક સમાન રહે છે, એટલે કે આ વર્ષે દિવાળી જે તારીખે હોય, આવતા વર્ષે પણ દિવાળી એ જ તારીખની આસપાસ રહે છે. તો આ જ રીતે ચંદ્રની ગતિ આધારિત જે કેલેન્ડર ફોલો કરવામાં આવે છે તેને મૂન અથવા લુનર કેલેન્ડર પણ કહે છે. સૌથી પ્રખ્યાત લુનર કેલેન્ડર ઇસ્લામી લોકો ફોલો કરે છે. મુસ્લિમ સમુદાય જે ભારતમાં વસે છે
તેઓ તેને હિજરી કેલેન્ડરના નામે પણ ઓળખે છે, જેમાં ચંદ્રની ગતિને આધારે મહિનો બદલાય છે. હિજરી કેલેન્ડર એ વર્ષને ઝીરો યર એટલે કે શૂન્ય વર્ષ ગણાવે છે. ખ્રિસ્તી કેલેન્ડર્સ પણ જીઝસ ક્રાઇસ્ટના જન્મ વર્ષને ઝીરો યર ગણાવે છે. છેલ્લે આવે છે લુની સોલર કેલેન્ડર, એટલે કે આમાં ચંદ્ર અને સૂર્ય બંનેની ગતિને આધારે કેલેન્ડર નક્કી કરવામાં આવે છે. જેમ કે ભારતમાં તૈયાર થતા પંચાંગ સૂર્ય અને ચંદ્ર બંનેની ગતિને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. તો આમ ભારતમાં વધતા વિવિધ પ્રકારના, વિવિધ રાજ્યોના, વિવિધ સમુદાયના લોકો અલગ અલગ પ્રકારના કેલેન્ડર ફોલો કરે છે, અને એટલા માટે જ ભારતમાં એક જ તહેવાર અલગ અલગ જગ્યાએ અલગ અલગ તારીખો પ્રમાણે લોકો ઉજવે છે.